ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, ચલો આજે આપણે રાગીના મમરામાંથી સેવ મમરા બનાવીએ. એટલે એક ફરી હેલ્ધી ઓપ્શન, અને બીજું કે દર વખતે એકના એક સેવ મમરા ખાવા એના કરતાં થોડો ટેસ્ટ ચેન્જ લાગે. તો ચલો આજે આપણે રાગીમાંથી સેવ મમરા બનાવીશું. તો આ છે રાગીના મમરા. એનું મેં ડીમાર્ટમાંથી 400 ગ્રામનું એક પેકિંગ લીધું હતું. હવે જો તમારી પાસે ઓવન હોય તો તમારે એને 100 ડિગ્રી ઉપર 10 મિનિટ માટે શેકી લેવાના છે. અને જો ઓવન નથી તો તમારે તાંસણામાં પહેલાં સ્લો ફ્લેમ ઉપર 5-1 મિનિટ શેકી લેવાના છે. એટલે એનું મોઇશ્ચર જતું રહેશે ને એકદમ સરસ થઈ જશે. હવે આ જ સેવ મમરામાં નાખવા મેં આ મકાઈ પૌવા જે મારી પાસે હતા એ થોડા તળી લીધા છે. મકાઈ પૌવા તળી જાય એટલે તમારે કાજુ અને દ્રાક્ષને થોડા તળી લેવાના છે. અને એ તળાઈ જાય પછી દાળિયા, લીલા મરચાં અને લીમડાના પાનને તળી લેવાના છે. આ બધું તળી અને સાઈડ ઉપર રાખો. હવે આ જે સેવ મમરા છે ને એ બહુ ઓછા તેલમાં બનશે. અને જો તમે બહુ જ હેલ્થ કોન્શિયસ હોય તો તમે આ મકાઈ પૌવાનો જે ચેવડો છે એ પણ સ્કીપ કરી દેજો તો પણ ચાલશે. જો આપણા દાળિયાથી માંડીને બધું જ તળાઈ ગયું છે. હવે આપણે એક મસાલો રેડી કરીએ. તો દળેલી ખાંડ છે, કાશ્મીરી લાલ મરચું છે, ચાટ મસાલો છે, મીઠું ચપટી નાખવાનું છે અને મરી પાવડર છે. ફ્રેન્ડ્સ, આ મસાલો તમે નાખશો ને તો તમારે બીજા કોઈ વધારાના મસાલા નહીં કરવા પડે અને મમરા બહુ જ સરસ સેવ મમરા બનશે. હવે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ તમારે તાંસળામાં ઉમેરી દેવાનું છે. અને જો આપણા એકદમ સરસ મમરા રેડી થઈ ગયા છે કે નહીં? હા, તો હવે તેલમાં કશું જ ઉમેરવાનું નથી. તમે પહેલાં મમરા ઉમેરી દેજો. એટલે કે આપણે એક જ વસ્તુ જોઈએ છે કે મમરા એ તેલથી થોડા કોટ થઈ જાય એટલે આપણા મસાલા ઉપર બરાબર ચોંટી જાય. બીજું વધારાનું કશું જ કરવાનું નથી. હવે એ કોટિંગ થઈ જાય એટલે આપણે જે તળીને રાખ્યું હતું ને એ બધી સામગ્રી મેં 3 પાપડ શેકીને ઉમેર્યા છે. અને જે આ મકાઈ પૌવાનો ચેવડો હતો ને એ ઝીણી સેવ ઉમેરી છે. તમને ઝીણી ના ફાવે ને મોટી ગમે તો મોટી, પણ આની સાથે ઝીણી સેવ સરસ મિક્સ થાય છે. તો ઝીણી સેવ તમારે ઉમેરી દેવાની છે. અને મેં આમાં હળદર નથી નાખી કારણ કે રાગીના મમરા ઇટસેલ્ફ થોડા ડાર્ક છે. એટલે હળદર નાખીએ ને તો એનો કલર કંઈ અલગ વિચિત્ર લાગે છે. એટલે મેં નથી નાખ્યો. અને જે આપણે મસાલો રેડી કર્યો હતો ને એ અંદર તમારે ઉમેરી દેવાનો છે. આપણો મસ્ત સેવ મમરાનો ચેવડો રેડી થઈ ગયો છે. ચલો આપણે એને સર્વ કરીએ. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો નાસ્તો છે કે નહીં? તો બસ આ હેલ્ધી અને ઇઝી નાસ્તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય ને તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરજો. થેન્ક યુ.